આઈ હોપ યુ નો વોટ ઇઝ કોન્શિયસ એન્ડ વોટ ઇઝ સબકોન્શિયસ. એટલે બધી એની અંદર છે કોન્શિયસ, સબકોન્શિયસ, અનકોન્શિયસ, કલેક્ટિવ કોન્શિયસ એન્ડ કોસ્મિક કોન્શિયસ. બહુ વિસ્તાર તો ન કરું, પણ વોટ વી અન્ડરસ્ટેન્ડ કોન્શિયસ માઇન્ડ એન્ડ સબકોન્શિયસ માઇન્ડ. કોન્શિયસ માઇન્ડ ઓનલી 10%. સબકોન્શિયસ માઇન્ડ વર્ક્સ 90%. તમે જો સબકોન્શિયસનો ફેર કર્યો નહીં ને, તો આ બધી ક્રિયાઓ કર્યા પછી બી તમને આમ બહુ ઓછી પ્રગતિ દેખાશે. કારણ કે કોન્શિયસ માઇન્ડ તમારું એકદમ વિજિલન્ટ છે, એકદમ એલર્ટ છે. વળી આશ્રમમાં છો એટલે વધુ એલર્ટ છે. આવા વિચાર ના આવવા જોઈએ, આવું કાર્ય ના કરવું જોઈએ, આમ કરવું, એટલું બધું વિજિલન્ટ. પણ તમારું સબકોન્શિયસ માઇન્ડ ઇઝ નોટ. 10% ઓનલી બાય કોન્શિયસ. અત્યારે હું બીજા પ્રકાર નથી લેતો, 90% મૂકું છું સબકોન્શિયસ માઇન્ડ. પરંતુ જવાબદાર કોન્શિયસ માઇન્ડ છે. 10% તમે જે બી કરશો, કશાય કરશો, વિષય સેવશો, આ તમારામાં 10% રોલ કોન્શિયસ માઇન્ડનો છે, 90% સબકોન્શિયસનો છે. પરંતુ તારી પાસે બુદ્ધિપૂર્વકનો પુરુષાર્થ જ છે. એટલે સબકોન્શિયસમાં નાખ્યું કોને? કોન્શિયસ માઇન્ડે. એટલે જવાબદાર સબકોન્શિયસ નહીં બને. બિકોઝ યુ વિલ સે કે પણ વોટ કેન આઈ ડુ, ધ સબકોન્શિયસ માઇન્ડ વોઝ લાઈક દેટ. મેં વિચારપૂર્વક તો આવું દુષ્કૃત્ય નથી કર્યું ને, ધક્કો લાગી ગયો. કેટલા હમણાં છાપાઓ ભરીને તમે જુઓ, આમ કરી નાખ્યું ને પેલો મેચમાં પેલા હાથ ફેરવી નાખ્યો, પાણી વેચતો તો તેને સીધો હમણાં જેલમાં પૂરી દીધો. જેની જેની ચીજ છે, જે બી સબકોન્શિયસ ધક્કો લાગ્યો. એક સ્ત્રીને કીધું કે પાણી લેજો ને, પેલી ના પાડી તો એને રોંગ જગ્યા પર હાથ ફેરવી દીધો હશે. પેલી એલાર્મ કર્યો, પોલીસ આવીને એને પકડીને આપણે જેલ ભેગો. એને તો ક્યાં અડધી સેકન્ડનું, અડધી મિનિટનું સુખ મળ્યું, અને હવે કેટલું જેલમાં ચડવાનું, અને એમાંથી નીકળશે પછી ઈશ્વર જાણે શું. તું કે પણ હું તો પાણી વેચવા ગયેલો, આવું કેવી રીતે થઈ ગયું? કયા સબકોન્શિયસનો ધક્કો લાગી ગયો? ક્રોધથી નહીં, પછી વાસનાથી. પેલે પાણી ના લીધું એટલે નહીં, પણ જોકે એ બી ધક્કો જ છે ને, આમ તો વાસનાનો ધક્કો. અને શાસ્ત્રો તો બરાબર દ્રષ્ટાંત સાથે સમજાવશે. આટલી ઘડી અંતરાય કર્યો ઋષભદેવના આત્માએ, આટલા મહિનાઓ સુધી ભૂખ્યા રહેવું પડ્યું. ઇટ ઇઝ નોટ 1 મિનિટ ઇઝ ઇક્વલ ટુ 1 મિનિટ. કારણ કે એની અંદર ખાલી સમય, યોગ અને કશાય આપણે બધું સમજીએ કે યોગના કારણે ટાઈમ ફિક્સ થશે, પછી પાછું કશાયની તીવ્રતાના આધારે પાછું ટાઈમ વધશે. સ્થિતિ, કાળ વગેરે આપણે બધું કર્મ ગ્રંથો વખતે શીખ્યા છે. એટલે બધું 1 મિનિટ ઇઝ ઇક્વલ ટુ 1 મિનિટ નથી. એક જ મિનિટ ક્રોધ તારો ચાલ્યો, પણ એમાં એકાદ આખી ગતિ તારી નરકની થઈ જાય. સીધા 50,000 વર્ષની નરકનું દુઃખ મળે, તિર્યંશનું મળે, ઢોરનું મળે. ગઈકાલે કોઈને કીધું, કોઈ આપણે વાંદરો કે એટલે આપણું માન ગવાય. મને યાદ કરાવજે, માન વખતે કહેવા જેવું છે. તો તમને કહી દઉં છું એટલે તમારું પાકું થઈ જશે. સારું, કોઈ ગધેડો કે, શ્લોકમાં નથી કહે, એવું કંઈ શ્લોક નથી, પરંતુ મને યાદ કરાવજે. જેવું તને લાગે કે અહીંયા બોલવું જોઈએ સાહેબ, તો હાથ ઊંચો કરજે. તો કોઈ ગધેડો કે તમને તરત ખરાબ લાગે કે નહીં? તરત તમને એમ થાય, હા ગધેડો કે તો ન લાગે, બિકોઝ યુ જસ્ટ ડોન્ટ એક્સેપ્ટ ઇટ. પણ તમને કે તમારામાં બુદ્ધિ બહુ ઓછી છે, અને જે તમે પણ જાણો છો, એટલે વધારે માન ગવાય આપનું. કોઈ કે રાક્ષસ જેવો છે તો આપણે એટલી દુઃખ નહીં થાય. તારે બુદ્ધિ નથી તારામાં, તો જે દુઃખ થઈ જાય ને, બિલકુલ ભાન નથી, આમ નથી, એવું કંઈ. આપણે ગધેડો રાખીએ હમણાં, ગધેડો પછી લાઈન બરાબર યાદ રાખજો. કોઈ ગધેડો કે તો હવે તમારે વિચારવાનું કે હવે જો આ ગધેડો કીધો, એમાં હું આઈ સ્ટાર્ટ આર્ગ્યુઇંગ, રિએક્ટિંગ, ફાઇટિંગ, દેન ઇટ કેન ગો ફ્રોમ જેસ્ચર્સ ટુ વર્ડ્સ ટુ હેન્ડ ટુ હથિયાર. હવે તે વખતે ખ્યાલ નથી આવતો કે આની કેટલી તીવ્રતા થશે. જેને જેને ખૂન કર્યા છે પેલા ક્રોધના આવેશમાં, એને કંઈ પ્લાનિંગ ન કર્યું હોય તે વખતે, પણ આર્ગ્યુમેન્ટમાં ક્યારેક ક્રોધ વધી ગયો તો શબ્દ રૂપે પ્રગટ થયો, ક્યારેક ક્રોધ વધી ગયો તો પ્રહાર રૂપે સ્લેપ, અને ક્યારેક ક્રોધ વધ્યો તો હથિયાર. હથિયારથી બને છે કે નથી બનતું? તો હવે ગધેડો કીધો, તારે સિમ્પલી કહેવાનું, તારે સીધું બદામ પિસ્તા ખાવાના. આઈ ડોન્ટ એક્સેપ્ટ ઇટ. બીજું કાંઈ કરવાનું નથી. બદામ પિસ્તાનો લાડુ હોય તો લાડુ બી ખાઈ લેવાનું.
કંઈક તમારી ભૂલ થતી હોય એવું લાગે, એમ કેવું હોય તો બી એકવાર છૂટ. પણ તું પાછું તારા માન કશાય સુધી એને પહોંચવા દે. તને ખબર તો છે ને કે માન કશાય છે, તો ત્યાં સુધી પહોંચવા જ કેમ દે છે? પણ પહોંચવા દે. એટલે તમને થાય શેનો ગધેડો, શેનો ગધેડો, અને હું ગધેડો હોય તો તું કૂતરો. હવે આ કશાય કરીને તે એવો જન્મ એવા કર્મ બાંધ્યા જેના ફલરૂપે તું એક આખો જન્મ ગધેડો બનશે. અને ત્યારે આખી જિંદગી બધા કહેશે ગધેડો ગધેડો ગધેડો. તારે એકવાર સાંભળી લેવું જ કે આખી જિંદગી. કારણ કે પછી 15-20 વર્ષ આઈ ડોન્ટ નો ગધેડો કેટલો જીવે. ભાઈ અમદાવાદમાં કેટલો જીવે ગધેડો? તો 15-20 વર્ષ એમ સમજું છું. એ કેટેગરીના 15-20 વર્ષનું આયુષ્ય હોય. તો હવે જ્યારે જ્યારે કોઈ એને જોશે શું કહેશે? એટલે આખી જિંદગી ગધેડો છે, શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન આત્માને ગધેડો કહેશે. અને અત્યારના એક જ વાર કહે છે, અને હવે તું રિએક્ટ નહીં કરે તો એ બી થાકીને મૂકી દેશે. કે 3-4 વાર કહેશે વધારે તને ચીડાવવા માટે, પછી તો ચૂપ થશે જ ને. શું કરવું છે? હજી વિચાર કરો છો? વેરી ગુડ. આવા બધા બોધ આપશે કે અરે એકવાર અપમાન સહન કરી લેવામાં તારું જાય જ શું? આ અપમાનનો ઇસ્યુ બનાવીને જે કર્મ બંધાશે ને એ વિશેષ તને આખું જન્મ ગધેડો રાખશે. કારણ કે પછી તો તમારા હાથમાં જ નથી રહેતી ને બાજી. સો કોન્શિયસ માઇન્ડ 10%, સબકોન્શિયસ માઇન્ડ 90%. But what is in your hands? અત્યારના તમને કોઈક વિચાર ચાલી રહ્યો છે, જે વિચાર આવતો એ પકડી રાખજો, શુભ હોય કે અશુભ હોય અત્યારે. અને કહું છું નહીં, ઇરેઝ ઇટ, ટ્રાય ઇરેઝ ઇટ એન્ડ સબસ્ટિટ્યુટ વિથ એની અધર થોટ. બટ તમને જે આવતો એ બંધ કરી અને એ કરો. ઇટ્સ પોસિબલ. તમને કંઈ ખરાબ વિચાર આવ્યો હોય તરત તમે સજાત્મક સ્વરૂપનું સ્મરણ કરો તો એટલીસ્ટ ગયો તો ખરો ને. હવે હું કહું કે અત્યારે તમારું સબકોન્શિયસમાંથી કાઢી નાખો તો યુ વિલ સે ઇટ્સ નોટ પોસિબલ. સી, સો કોન્શિયસ માઇન્ડ ઇઝ પોસિબલ, બટ એની શક્તિ 10% જ છે. 90% શક્તિ સબકોન્શિયસની છે. પણ તમારા હાથમાં કોન્શિયસ માઇન્ડ જ છે. એટલે શાસ્ત્રમાં લખ્યું છે બુદ્ધિપૂર્વકનો પુરુષાર્થ. બુદ્ધિપૂર્વકનો ઇટ ઇઝ એ કે કોન્શિયસ માઇન્ડમાં તું સ્વાધ્યાય કર, એ વિચારોને એ કર. I hope you all know, I had taken psychology for 1 year. So you know કે કોન્શિયસ માઇન્ડના શું ફંક્શન્સ છે, સબકોન્શિયસ માઇન્ડના શું છે. આ પૂરું થાય કે ન થાય પણ સમજવું હોય તો સમજી લઈએ. તો કોન્શિયસ માઇન્ડનું એક મોટું કોન્શિયસ માઇન્ડ, આઈ એમ ટોકિંગ ઓફ કોન્શિયસ માઇન્ડ જસ્ટ નાઉ. નંબર 1 ઇઝ પિકિંગ અપ સેન્સેશન્સ. યુ કેન જસ્ટ રાઇટ 1 word, સેન્સેશન. વર્બ્સ બધા તમને યાદ રહેવા જોઈએ, નાઉન લખી દો. સો સેન્સેશન, ઇન્દ્રિય દ્વારા જગતના જે સેન્સેશન આવે, ગરમી, બહાર ગરમી છે, અહીં નહીં, અહીં ઠંડી, અને આ સ્પર્શેન્દ્રિય દ્વારા મેસેજ પહોંચે છે. ગેલો શું વિચારે છે? નેક્સ્ટ ટાઈમ મેમાં તો એપ્રિલમાં તો નહીં જવાનું, રાઈટ? ઓક્ટોબરથી એવું હોય તો ચાતુર્માસ કરવો અહીંયા, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી રહી જવું. એક્ઝામ્પલ, જસ્ટ ફૂલિંગ. તો જગતના બધા જે પૂતગલના જે બધા ગુણધર્મો છે એ ઇન્દ્રિય પકડે, અને એના સેન્સેશન્સ પકડવાનું કામ સબકોન્શિયસ માઇન્ડનું નથી, કોન્શિયસ માઇન્ડ. સો ફર્સ્ટ ઇઝ sensation. Second is decisions. ડિસિઝન કરવાનું, નિર્ણય કરવાનું કામ કોન્શિયસ માઇન્ડનું છે, સબકોન્શિયસનું નહીં. સબકોન્શિયસ માઇન્ડ ઇઝ ડમ એન્ડ ડેફ. એટલે સબકોન્શિયસ પ્રોગ્રામિંગ યુ કેન ડુ વિધાઉટ લેંગ્વેજ ઓલ્સો. તમે મ્યુઝિક મૂકીને પણ સબકોન્શિયસને પ્રોગ્રામ કરી શકો, પણ કોન્શિયસ માટે તમને માર્ગદર્શન જોઈએ, બોધ જોઈએ. અને સમજો દેટ પર્સન ધેર he might not understand the language, so the conscious mind is not getting affected, but still with vibrations the subconscious mind is. Subconscious mind doesn't need that language. એટલે એને કોઈ લેંગ્વેજ, કઈ ભાષામાં પ્રાર્થના કરું તો મારું મન સ્ટ્રોંગ થાય,
તો કે તમારું પ્રાર્થનામય બને પછી એવું જે બહાર કન્ડ્યુસિવ એટમોસ્ફિયર હોય એનાથી બી થાય. ને રશિયામાં તો બહુ બધા પ્રયોગો થઈ રહ્યા. રાત્રે જ બધું એને શીખાવી દે, સવારના નો સ્કૂલિંગ, સીધું ડિરેક્ટ ઇન ધ સબકોન્શિયસ માઇન્ડ. અને સડનલી દેટ ફેલો આન્સર્સ, અને કે આવું તો મેં સાંભળ્યું બી નથી કોઈ દિવસ, બિકોઝ કોન્શિયસ માઇન્ડે પકડ્યું નથી. એક્ઝામ્પલ, સો વન ઇઝ second decisions. So decision making is conscious. So now you understand how important is this conscious mind, because આખું ડિસિઝન તો એ કરવાનું છે. સબકોન્શિયસ માઇન્ડ તો ધક્કો મારવાનો છે, એ નિમિત્તમાં સીધો ધક્કો મારશે. પરંતુ તે વખતે આ ધક્કામાં અટકવું, જવા દેવું, આ બધા ડિસિઝન કોન્શિયસ માઇન્ડ કરશે. સો થર્ડ ઇઝ ડિઝાયર, ઈચ્છવું, કારણ કે ઈચ્છવું પણ વિચારનો જ એક પ્રકાર છે. એટલે વિચારવું, ઈચ્છવું, આ બધું કોન્શિયસ માઇન્ડ. યુઝિંગ લોજિક, પ્રિપેરિંગ યોર સેલ્ફ ફોર એન આર્ગ્યુમેન્ટ. આમ કહેશે તો હું આમ કહીશ, આવું બધું સબકોન્શિયસ માઇન્ડ નથી કરી શકતું. આ આટી ગૂટી બધું કોન્શિયસ માઇન્ડ જ કરી શકશે. અનુમાન સુદ્ધા બી સબકોન્શિયસ નહીં કરી શકે. ડેફિનેટમ તો મેં કીધું, હવે બ્લાઇન્ડ બી કહી દઉં ચાલો. એટલે ઇટ્સ એન ઇનર લેયર ઓફ યોર કોન્શિયસનેસ, એમ કહો તો ચાલે. ઓફકોર્સ કોસ્મિક પર જ તમે ટંગ થશે ત્યાં સુધી બધું નકામું છે, મનની ભૂમિકામાં છે, પૂતગલ સાથે કનેક્ટેડ છે. પણ સબકોન્શિયસ ઇઝ બ્લાઇન્ડ, ડેફ, ડમ, એટલે એને તમે કાંઈ ન કરી શકો. પણ કોન્શિયસ માઇન્ડનું વિચારવું, ઈચ્છવું, ડિસિઝન લેવું, સેન્સેશન પકડવા, વોટ એલ્સ, અનુમાન કરવું, લોજિક. કારણ કે સબકોન્શિયસ માઇન્ડ ડઝન્ટ અન્ડરસ્ટેન્ડ લોજિક. તમને વાસનાનો પ્રકોપ થાય છે અને સબકોન્શિયસનો ધક્કો. સબકોન્શિયસ ઇઝ વર્કિંગ ઇવન ઇન ધ વેકિંગ સ્ટેટ, બટ એટલું બધું ચોકી કરે છે કોન્શિયસ માઇન્ડ કે તમને ખબર બી નથી પડતી અત્યારનું તમારું સબકોન્શિયસ માઇન્ડ. અને વેન ધ કોન્શિયસ માઇન્ડ ઇઝ ઓફ ટુ સ્લીપ, ત્યારે ઓનલી સબકોન્શિયસ ઇઝ વર્કિંગ, ડ્રીમ સ્ટેટ. પરંતુ અત્યારના પર સબકોન્શિયસ કામ તો કરે જ છે. આ એક જ વાત કરી, બધા જુદી જુદી રીતે પકડશે. કોઈ અત્યંત મહાત્મ્ય સાથે પકડશે, કોઈ અલ્પ મહાત્મ્ય સાથે પકડશે, કોઈ ટાઈમપાસ માટે કરશે, કોઈ આમાંથી આખી એની સાધના પ્રક્રિયામાં રિશફલિંગ કરશે. એટલે એ બધું જે પ્રભુએ કીધું અભિપ્રાય બદલો, અભિપ્રાય બદલો, તે સબકોન્શિયસમાં પડેલું તે કોન્શિયસ એક્ટિવિટીથી સબકોન્શિયસ વાળું કાઢો કે એ જ તમને સપોર્ટ કરે. તમે કંઈ ખોટું કરવા જાય તમારું સબકોન્શિયસ જ ના પાડે. એટલે તમારી શક્તિ 10% વાળી તો આ કામ લાગીને 90% આવી, એટલે સ્ટ્રોંગ થાય. સો ઇન્ફ્લુઅન્સ વગેરે, અનુમાન, આ બધું બી કોન્શિયસ માઇન્ડનું છે. સબકોન્શિયસ ઇન્ફ્લુઅન્સ કંઈ નહીં, ત્યાં જે પડી છે એ ઉત્પન્ન થઈ જાય, દેટ્સ ઇટ. એને કાંઈ ઇન્ફર કરવાનું નહીં. સૌથી વધારે તો ફિલ્ટર. કોન્શિયસ માઇન્ડની શક્તિ છે કે એની જે અનુભૂતિ વગેરે છે એ ફિલ્ટર કરીને શું સબકોન્શિયસમાં મોકલવાનું, આ ફિલ્ટરેશન કોન્શિયસ માઇન્ડ કરે. અને હું તમને ચોખ્ખું જ કહી દઉં કે જ્યાં તમને સુખ લાગે, લાભ થાય, એ ચીજ બધી એ સબકોન્શિયસમાં મોકલશે. એટલે કેરીના રસ પીતા પીતા ડૉક્ટર દુરિયા એવો ફેસ બનાવું છું, તો કેરીનો રસ પીતા પીતા તમને જો સુખની અનુભૂતિ, બહુ મજા આવી, તો સીધું આ મેસેજ કોન્શિયસ સબકોન્શિયસને પહોંચાડશે. હવે કાઢતા ઠૂંસ નીકળશે તમારું. તે વખતે સુખ કે લાભ નથી, આ હું શું કરી રહ્યો છું, આ લોલુપતાથી એ કેરીમાં કીડો બનીશ, એમ તમે ફિલ્ટર કરીને તો મેસેજ એમ મોકલો કે આ વિષયાશક્તિમાં ફસાવું નહીં, વિષયાશક્તિમાં ફસાવું નહીં, વિષયાશક્તિમાં ફસાવું નહીં. તો સબકોન્શિયસમાં એ સ્ટોર થઈ ગયું. નેક્સ્ટ ટાઈમ તું કેરીનો રસ પી, એ ધ્યાન રાખજે ગધેડા, એમ સબકોન્શિયસ કેસ. બહારથી કોઈ નહીં, સબકોન્શિયસ કેસ. સો ધ ફિલ્ટરિંગ ઓફ યોર અનુભૂતિ, એનું સરખું જજમેન્ટ એ પાસ કરવું સબકોન્શિયસ. આ કામ પાછું કોન્શિયસનું છે, પણ કોન્શિયસની તાકાત 10% જ છે. પ્રસંગે એની હેલ્પ 10% જ મળશે તમને. પણ જવાબદાર તો એ જ થયું ને,
કારણ કે એને જો ફિલ્ટર કરી હવે અનંત કાલમાં બધું રોંગ જ ગયા છે મેસેજીસ. સ્પર્શમાં સુખ છે, રસમાં સુખ છે, રૂપમાં સુખ છે, આમાં સુખ છે, આમાં સુખ, એ જ બધા ગયા. તમે સમજી શકો કે કેવો ક્લેન્ઝિંગ પ્રોસેસ તમે સત્સંગ દરમિયાન કરતા રહેવાનું છે. ભટ્ટી કરો તો બહુ સારી વાત છે, પણ સત્સંગ દ્વારા આ એક એક તાલી તમે પાડો એમાં કેટલા બધા લાભ છે ખબર છે. એક તો આપણે બધું પોઈન્ટ્સ આવી જાય છે ને એ બધું તો આપણે ખબર છે. હા, આપણે FFDમાં તો શીખ્યા છે આમ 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 તાલી પાડવાની, તો બધા શુગરના પોઈન્ટ્સ, આ ચરબીના, પછી અહીંયાના પેલા ડાયજેસ્ટિવ પોઈન્ટ્સ છે, અહીંયા છે, એ બધું એ એટલે ફિઝિકલી તો ફિટ રહેવાના જ તાલીઓ પાડીએ એટલે. પણ આ તાલી કેટલી વાર તો ડિસ્ટર્બિંગ બી હોય છે, પણ હું અટકાવતો નથી, કારણ કે એ વખતે સબકોન્શિયસમાં કોઈ મેસેજ જાય છે, સાંભળતી વખતે નહીં. કારણ કે એની અનુભૂતિમાં વાહ આવે છે ત્યારે તમારો હાથ આમ પડે છે. હવે અમથા અમથા કરશો તો નહીં થાય પાછળ. તો થાય કે ચલો ને કોન્શિયસમાં તો કંઈ સમજાયું નથી, પણ તાલી તો પાડો એટલે તો એટલું જ જશે કે સત્સંગનો મહિમા જશે, પણ સત્સંગની જે જ્ઞાન છે એ નહીં જાય. એટલે બધું સભાનતાથી કરવાનું તો જ છે. અનેક છે. હું અહીંયા અટકું છું તો યુ અન્ડરસ્ટુડ કે સેન્સેશન ટુ લઈને ફિલ્ટરેશન સુધી આ બધા પ્રોસેસીસ કોન્શિયસ માઇન્ડના છે. સબકોન્શિયસ માઇન્ડની તાકાત 90%. એવરી એક્ટમાં જે તમને સોરી બોલવું પડે છે, બિકોઝ ધો યોર કોન્શિયસ માઇન્ડ ઇઝ સેઇંગ નો, બટ ધેર ઇઝ 90% ઇઝ સેઇંગ યસ. કરવો જ જોઈએ ને ગુસ્સો, આ ધપાટ કરીને થઈ જાય. અને પછી કોન્શિયસ માઇન્ડ કે શું કરી નાખ્યું તે, અને મારે તો આવું બોલવું નહોતું, મારે તો આવું કરવું નહોતું. અમે રવિવારે ત્યાંથી પાસ થયા સપનાજી, તમે ત્યાં ચાલતા હતા મરીન ડ્રાઈવ પર રાતના 10 વાગ્યા પછી, અને તમારો વર નહોતો પણ બીજો છોકરો બી નહોતો, 2 બહેનો હતા આજુબાજુ. હવે એ તમારા ફ્રેન્ડ હશે કે એમને એ પણ રસ્તામાં ચાલતા હશે. અમે તો જે જોયું, પણ અમારી જજમેન્ટ ધારણાથી અમે કાંઈ કરતા નથી. પણ એવા હતા, અમે કેટલું અમારું મનોહર મુખડું દેખાયું, પણ તમે તમારી ધારામાં જ હતા. વન્ડરફુલ. આનાથી પ્રભાવિત નહીં હતા, બીજા નિમિત્તથી પણ પ્રભાવિત નહીં થાય ને. બરાબર છે ને? કેટલો હાથ કર્યો, જાગૃત થાવ, સ્વપ્નમાંથી જાગૃત થાવ, સ્વપ્ન. બરાબર છે? તમે 10 વાગે તો 10 વાગે કેમ ચાલવા ગયા હતા? કશે પહોંચવું હતું કે વોક પર ગયા હતા? કેફે કોફી. અમારે અમિત શેઠની 2 દીકરીઓ આવે કે બાપા પ્લીઝ કમ, યુ વોન્ટ ટુ ગો ફોર અ ડ્રાઈવ. મેં કીધું બેટા આઈ ડોન્ટ હેવ ટુ ઈટ એનીથિંગ, આઈ ડોન્ટ હેવ ટુ ડ્રિંક એનીથિંગ. બધું ખાવાનું તો ભગવાને બંધ કર્યું, અને પીવાનું બધું FFDએ બંધ કર્યું. એટલે મેં કીધું તો કે નો જસ્ટ ફોર અ ડ્રાઈવ, યુ વોન્ટ ટુ ગો ફોર એન આઈસ્ક્રીમ. એકચ્યુઅલી એ લોકોને આઈસ્ક્રીમ ખાવો જ નહોતો, પણ એમ કે કંઈ કારણ આપશું તો બાપા આવશે. તો અમે બધા 84ના સોંગ્સ સાંભળતા મને લાગે 10 વર્ષે ડ્રાઈવ પર ગયો હોઈશું. એવી રીતે તમને દર્શન આપવા માટે ખાસ નીકળ્યા, પણ તમે તો જુઓ જ નહીં. મેં કીધું બેનને કહેવું પડશે કે આપણે કોઈ બી ગાડી પાસ થાય આપણે એવી ઝંખના રાખવાની. આ જીતુભાઈ છે, પૂછો ને ક્યાંથી ટપકી પડે ગુરુજી, તે પલ ઓડિટોરિયમનું બાથરૂમ. હવે આવું કોઈ એક્સપેક્ટ કરે કે કોઈ ગુરુજી બાથરૂમમાં આવી જાય? એટલે એ આ સંબંધ જ બહુ ખતરનાક સંબંધ છે. આ તમારું મૌન છે ને, તો તમારી પાસે તમને માઇક આપતું મૌન છે ને, તમે ભટ્ટીવાલા છો, તમે ભટ્ટીમાં છો, તો આપણે આપણો બધો વિકલ્પ નથી કરવા. છોડો, પેલું સિગરેટ પીતા હતા અને મેં રેડ હેન્ડે પકડ્યા ને, તમે એ બધું કાંઈ કહેવું નથી. છોડો. અને પાછું ડ્રામાનું નામ શું? ચોરના હાથમાં ચાવી. 9th સ્ટાન્ડર્ડમાં હોઈશું ને ભાઈ, તો યુગ પુરુષ જ જોયા કરું 34 વખત. તો સબકોન્શિયસનું કામ શું હશે? તમે વિચાર કરીને કે શું હોય? ફર્સ્ટ મેમરી, બધી અનુભૂતિની સ્ટોરેજ તો ત્યાં છે,
બહુ મજા આવે, સ્નોમાં જઈએ તો બહુ મજા આવે, કેરીનો રસ મળે, તો જે બી સ્પર્શ ગંધ રસ રૂપનું જે બી બધું સ્ટોરેજ છે ત્યાં જઈને કરવાનું શું એ ખબર નથી, પણ પેલો સબકોન્શિયસની તીવ્ર મેમરી છે કે બહુ મજા આવે. આ લોકોને પૂછો ને સ્નો નામથી આ લોકોનું મોડું તો નાનું થઈ જાય કે આ સ્નો એટલે તમારી મેમરી શું કે બેન નથી તમારે ક્યાં છે? સ્નો એટલે તમને શું યાદ આવે? તો વર્ષો પહેલાં બ્યુટીફુલ આવતું હશે, હવે પેલું એ કાઢવાનું, સ્નો કાઢવાનો અને તકલીફ, બહુ ધીમે ધીમે જવાય, અને આ બધું તમને એ યાદ આવે. અને અમને લાગે સ્નો, પેલું જેકેટ યાદ આવે, પેલું યાદ આવે. તમારું સબકોન્શિયસનું કામ છે સ્ટોરેજ. બેન, તમારું કિચન મોટું છે કે સ્ટોરેજ મોટું છે? સ્ટોરેજ. એમ 90% સ્ટોર, તમે વિચાર કરો, તમે કૂતરાના ભવનું સ્ટોરેજ છે, તમે દેવગતિમાં ગયેલા એનું સ્ટોરેજ છે, તમે અત્યારના શું સુખ પ્રાપ્ત કર્યું છોડો ને, બધું ભવનું સ્ટોરેજ છે. રોદનાઓ છે, વાસનાઓ છે, બધું સ્ટોરેજ. આ 10% બિચારો ગમે તેટલી મહેનત કરે, પણ 90%નું હવે કેવો પુરુષાર્થ કરવો પડશે જીવને. એટલું સંકલ્પપૂર્વક ફિલ્ટરેશન કરવાનું આવે કે ઉપરનું લેયર તો આખું સ્મૂધ જ હોય. કિંપાક ફલ દરેક ઇન્દ્રિયનું જુઓ, સુંદર દેખાય, સુગંધ આવે, સ્વાદમાં મીઠું લાગે, સ્પર્શમાં સુવાલું લાગે. જો સસાની ભાષા બોલું છું, બધી જ ઇન્દ્રિય, પણ ખાધા પછી ઝેર ચડીને મરી જાય. એમ આ બધું આવે એટલે કિંપાક વૃક્ષનું ફળ દેખાવું જોઈએ કે હમણાં તો બહુ ગમશે તને, પણ એનું પરિણામ આમ થોડું. ભાઈ શું તો ખાતો હતો ગઈકાલ? કચોરી. તો કચોરી એ કિંપાક ફળ, અમને FFDમાં એમ શીખવાડ્યું કિંપાક ફળ છે. અમને એ તાત્કાલિક તો એમ લાગે કે આજે કંઈક ખાધું, અને પછી વેઇંગ સ્કેલ પર જાય ને એમ થાય કે આખી અઠવાડિયાની મહેનત ઝીરો. બરાબર છે? એટલીસ્ટ નવું મેસેજિંગ તો એવું જાય, એટલું સ્ટ્રોંગ જવું જોઈએ કે અંદર પડેલું બધું ડિઝોલ્વ થઈ જાય. ટ્રુ? You can understand what is happening or what will happen eventually. શું થઈ રહ્યું છે અથવા નથી થઈ રહ્યું, તો જેમ જેમ હું પ્રગતિ કરીશ તારે આવું જ બનવાનું છે. તું હમણાં કરે તો હમણાં થાય, ને તું કરોડો વર્ષ પછી. કેટલો ટાઈમ લાગે આત્મપ્રાપ્તિને? કેટલો ટાઈમ લાગે? તો કે જો ભાઈ, કીડીની સ્પીડ પર જશે તો આટલા ભવો, પણ નોટ નેસેસરી કીડીની સ્પીડ પર જવાનું. ફ્રોગની જેમ જમ્પ પણ કરાય, લીપ કહેવાય એને. અહીંયાથી અહીંયા એ ચાલવાનું નહીં, સીધું જમ્પ મારવાનું. કારણ કે આ ભીતરની યાત્રા છે, બહારની યાત્રા નથી. બહારની યાત્રા હોય તો ફર્સ્ટ સ્ટાન્ડર્ડ પાસ થાય પછી જ સેકન્ડ સ્ટાન્ડર્ડ પાસ થાય પછી થર્ડ સ્ટાન્ડર્ડ, તો 10 વર્ષ તો લાગે જ. મેટ્રિક શું કહેવાય હવે? હા, એ તો જ્યારે મેટ્રિક કોર્સ હતો ત્યારે મેટ્રિક્યુલેશન કહેવાય, હવે નથી. હવે બ્રિટિશરો ગયા ને 47માં ગયા. તારે તો પેલું 11th સુધી ને મેટ્રિકની એક્ઝામ આપે એટલે મેટ્રિક્યુલેશન કહેવાતું. ચાલો એ જ ચાલુ રાખો, નો પ્રોબ્લેમ. હા, અને કોલેજ ફિનિશ કરે એટલે પછી ગ્રેજ્યુએશન આપણે બોલીએ. તો એ તો જેમ કીડીની સ્પીડથી જ જવાય. પ્રોપર સિલેબસ હોય. ધેર ઇઝ નો સિલેબસ, નો ધીસ થિંગ. 48 આજે ગુરુ મળ્યા ને 48 મિનિટ્સમાં શાયક સંકિત થઈ શકે. અને ભવો લાગે એટલે ક્યારે પહોંચીશું, ક્યારે થશે? તો કે તારી તીવ્રતા, તારી તમન્ના, તારી અભિપ્સા, તારી સઘનતા, એના ઉપર ડિપેન્ડ થાય છે. કીડી રીતે પણ રૂટ તો એ જ પૂરો કરવો પડશે, પણ કીડીની સ્પીડથી થાય ને ફ્રોગ એ તું નક્કી કર. તમારું જેવું નથી, કોર્પોરેટ વર્લ્ડ જેવું નથી ધીમે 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 જ ઉપર જવાય. અમારે તો સીધો નવો આવે ને સીધો ઉપર પહોંચી જાય. ગૌતમને કેટલો ટાઈમ લાગ્યો? ઇન્દ્રભૂતિને સમોસરણ ચડતી વખતે એ કયા ગુણસ્થાનક પર હતા? પહેલા ગુણસ્થાનક પર. ઢીલું હતું પણ પહેલું છે કે માનની તીવ્રતાને બધી તૂટવા લાગી હતી. પહેલું ગુણસ્થાનક, અને ત્રિપદી મળતાની સાથે છઠ્ઠું.
છઠ્ઠું બોલો ને ચાલો ને, કોન્સ્ટન્ટ તે વખતે છઠ્ઠું હતું તો છઠ્ઠું રાખો, છઠ્ઠું ગુણસ્થાન. અથવા અનુભૂતિ ઉછાળાની દ્રષ્ટિએ સાતમું ગુણસ્થાન. બહુ વિસ્તાર નથી કરતો, પણ જે ગણવું હોય તે છઠ્ઠું કે સાતમું. તો ફ્રોગની સ્પીડ, કીડીની નહીં. આજે જ થઈ શકે તમને, અને કરોડો ભવે પણ નહીં થાય. સો ટૂંકમાં વી આર ટોકિંગ ઓફ ધ કોન્શિયસ માઇન્ડ. વી ફિનિશ્ડ. સબકોન્શિયસ માઇન્ડ, નંબર 1, મેમરી ઓફ ઓલ ધ અનુભૂતિ, નોટ વર્ડ્સ. વર્ડ્સ વાળી મેમરી નથી, એ તો ડેફ એન્ડ ડમ છે. એટલે એ બધી ફિલિંગ્સનું સ્ટોરેજ કરશે. કે તું મોઢેથી ના બોલે છે, પણ તને હરવા ફરવામાં સુખ લાગે, એ ફરવામાં સુખ છે એની મેમરી છે. ક્યાં ફરવાનું એ નથી ખબર એને, શું ફરવાનું કંઈ નથી. એ તમે બધું મતિ જ્ઞાનમાં મૂકો. પણ મતિ જ્ઞાનના જ આમ જુઓ તો કોન્શિયસ સબકોન્શિયસ થયું. પણ આખી ફિલિંગ્સનું સ્ટોરેજ, અને એવી પાછી જૂની ઘણી હશે, એટલે એકદમ આમ બારૂદ છે, નિમિત્ત મળતાની સાથે બ્લાસ્ટ થાય. આ થોડું નથી, આ બહુ બહુની પડેલી. સો નંબર 1 ઇઝ મેમરી. સેકન્ડ ઇઝ EQ, બિકોઝ કોન્શિયસ માઇન્ડનો સંબંધ IQ સાથે. વોટ ઇઝ IQ? પણ આપણે ઘાટકોપરવાળા ઘણા છે, અમદાવાદવાળા ઘણા છે, કોશન બોલે તો શું સમજાય એ લોકોને? એટલે આપણે છે ને ક્યુને માટે ક્વોલિટી વાપરીએ, ઇન્ટેલિજન્સની ક્વોલિટી. IQ કોન્શિયસ માઇન્ડ સાથે સંબંધ. સારી યુનિવર્સિટીઝમાં જાઓ, સારું ભણો વગેરે. અને સબકોન્શિયસ સંબંધ EQ. હવે તો ક્યુનો અર્થ ક્વોલિટી છે, ઇમોશનલ ક્વોલિટી. સ્ટ્રેસ વખતે કેટલો બેલેન્સ્ડ રહી શકે, આ બધું તો શીખવતા નથી છોકરાઓને. ડિસિઝન વખતે પહેલાં તું સ્ટ્રેસ ફ્રી થઈને પહેલાં ડિસિઝન કરવા બેસ વગેરે. સી ધીસ 3 ટાઈપ ઓફ વર્ક. ગેલાની, ધીસ ઇઝ ફોર યુ. હાર્ડ વર્ક લખો, હાર્ડ વર્ક. પછી નીચે લખો શાર્પ વર્ક, અને એની નીચે લખો સ્માર્ટ વર્ક. હાર્ડ વર્ક એટલે ફિઝિકલ વર્ક, શાર્પ વર્ક એટલે મેન્ટલ વર્ક. ના વોટ ઇઝ એ સ્માર્ટ વર્ક? કે તે વખતે તારા પરિણામો બહુ શાંત હોય, સ્પિરિચ્યુઅલ વર્ક. એટલે ભાઈ હોશિયાર છે તો શાર્પ વર્ક કરે છે, પણ એ શાર્પ વર્ક વખતે એક્ઝામ્પલ, યુ આર રૂડ, યુ આર ફ્રસ્ટ્રેટેડ, યુ આર કન્ફ્યુઝડ. પણ મેન્ટલ શક્તિ એવી છે, એટલે તમે બધું આમ તમને લાગે પેલો આટલું મજૂરીનું કામ કરે તે નથી કમાતો, એટલો મેન્ટલ વર્ક AC ઓફિસમાં બેઠો બેઠો લાખો કરોડો કરી લે. પણ સ્માર્ટ વર્ક ઇઝ કે પહેલાં પરિણામો એકદમ તારા શાંત, મૈત્રીપૂર્ણ, કરુણાપૂર્ણ હોય, એન્ડ ધેન યુ આર વર્કિંગ. સો દેટ ઇઝ ફિઝિકલ વર્ક, દેટ ઇઝ મેન્ટલ વર્ક, એન્ડ ધીસ ઇઝ સ્પિરિચ્યુઅલ વર્ક. ધીમે ધીમે EQમાંથી SQ પર આવવાના. પણ બેલેન્સ રહેવું, ધેટ આઈ ડોન્ટ સી ઇન ઓલ ગ્રેજ્યુએટ્સ ઓફ હાર્વર્ડ ઓલ્સો. એકદમ જનરલ સ્ટેટમેન્ટ છે. ટિલ ધેટ ટ્રેનિંગ ઇઝ નોટ ધેર, ધેટ એજ્યુકેશન ઇઝ નોટ ધેર. ખાલી IQની તમે આપો એટલે નાવ યુ સી એવરી સ્કૂલ, કોલેજ, અને ફોર ધેટ પર્પઝ ઇવન ઇન ધીસ સિરિયલ વિચ વી આર સીઈંગ, બાબા રામદેવનું આગળનું બુક આપણે જે જોયું કે હોલિસ્ટિક ગ્રોથ થવો જોઈએ, ખાલી ભણાવો નહીં, એ લોકોને રમત ગમતમાં એ લોકોનું આમાં બધું આપણે આવી ગયું હતું. એ EQ. તો આખું EQ ડિપાર્ટમેન્ટ ઇઝ હેન્ડલ્ડ બાય સબકોન્શિયસ. તમે અમને નક્કી કહો મારે તો શાંત સ્વીકાર કરવાનું, મારે ટેન્સ નથી થવાનું. તો થયો હશે તો બી વીરા મોરા ગાતા પણ થોડો થયો કે આ સાલું ગજ ચડીએ છે કે ગજ ઉતરીએ છે. So, but your IQ was wonderful. You had heard it. You remember it also. But તે વખતે માથી સરખું નહીં બોલાય તો, મારાથી આ નહીં થાય તો EQ is bad. ઇમોશનલ બેલેન્સ સાચવી શકતા નથી, એટલે આટલી એન્ઝાયટીમાં, ફિયરમાં, સ્ટ્રેસમાં એમાં આવે છે. બાર શું છે, મેં કીધું કે નહીં જવાબ આપે તો હું જમીશ ને, એવું મેં કીધું? હું શું કામ નહીં જમું ભાઈ, તારી ભૂલ ના કાઢ, એવું તો મેં કીધું ને. એવું મનમાં છે તારે, છે ને મનમાં? હા, આવું બધું મેં બહુ કર્યું છે એની સાથે. પછી કે પ્લીઝ બાપા તમે કૃપાળુદેવના અનુયાયી બનો, તમે ગાંધીગીરી નહીં કરો.
આવા એના શબ્દો હતા. ઓકે, પહેલાં બધું કે તું આ નહીં કર તો હું આજે જમીશ નહીં, અને એવું કરતો. 3 દિવસ સુધી ખાધું નથી. મહેશભાઈને ખબર, 3 દિવસ સુધી. પણ આઈક્યુ ઇઝ ડિફરન્ટ. EQ. હવે આ વખતે કંઈ નહીં આવડે તો મારી માનહાનિ થશે એટલું જ, પણ મને જ્ઞાન તો મળશે જ. એમ કરીને બેલેન્સ તો હોવું જ જોઈએ. હું એમ નથી કહેતો EQ ઇઝ ગુડ એટલે IQ ઇઝ ઓલ્સો ગુડ. ઇટ્સ નોટ નેસેસરી. પણ એક શાંતતા તું ટકાવી શકે. અને SQની અંદર તો સ્વરૂપ જાગૃતિ આવી જશે. નાયક, ભિન્ન, વિટનેસિંગ, ઓબ્ઝર્વર, દ્રષ્ટા. એટલે હજી તો IQ પરત એ કર્યા કરીએ. EQ, SQ. આવું બધું બોલાયું તો રવિવારે. આઈ ફિનિશ ઇટ ફાસ્ટ, નો પ્રોબ્લેમ. ત્યારે પણ રહી ગયું તો રહી ગયું. તો હવે રહી ગયું તો તમને તો ખબર નથી શું રહી ગયું હતું. બીજા કોઈ એમાં ઠોકી દેશું. હું કંઈ આપ્યા વિના થોડી રહેવાનું હતું. સો memory, EQ. Who does the planning of any work? Obviously. But who does the execution? Subconscious. હા, એટલે તમે જુઓ કે આમ કરવાનું છે. આ લોકો જોજો કેવો ટાઈમ ટેબલ બનાવતા હતા એક્ઝામ માટે. એ કોણ બનાવે ટાઈમ ટેબલ? કોન્શિયસ માઇન્ડ. સવારના ફિઝિક્સ, થોડું પછી 15 મિનિટ મેથ્સ કરી લેવાનું, બપોરના બાયોલોજી, કેમિસ્ટ્રી. આ બધું કોણ કરે? એક્ઝિક્યુશન કોણ કરે? કંટાળો આવે છે, હું ફિઝિક્સ રાતના લઈ લઈશ, હમણાં મેથ્સ કરી નાખું. એટલે એક્ઝિક્યુશન ઓફ યોર પ્લાનિંગ બધું જ સબકોન્શિયસ કરશે. એટલે એવા મૂડ ઇન્ટરફિયરન્સ આવશે અને એવી ચાલાકી સાથે બધું થશે. તો એક્ઝિક્યુશન એટલે તમે જુઓ, તમે ધાર્યું શું હોય ને એક્ઝિક્યુટ શું થાય. આર યુ ક્રેઝી? આર યુ સમ મેન્ટલ ડિસઓર્ડર? યસ, ડિસઓર્ડર. કારણ કે યુ ડોન્ટ નો યોર સબકોન્શિયસ યોર સેલ્ફ. સાયકાઇટ્રિસ્ટ જ જાણી શકે કે કેમ ઘડી ઘડી કે ક્રોધ નથી કરવો, ક્રોધ નથી કરવો, ધબાટ ક્રોધ કરી નાખે અને પછી રડે, પછી માફી માંગે. આવું કેમ? ઇફ યોર કોન્શિયસ માઇન્ડ હેઝ ડિસાઇડેડ કે આમાં મારે ચૂપ જ રહેવું છે, તો વાય ધ સબકોન્શિયસ બેમ કરે છે? કેમ? મારે આ વિશે કાંઈ કહેવું નથી. આ તારા કોન્શિયસ માઇન્ડે ડિસાઇડ કર્યું, કાંઈ નથી કહેવું. એ તો અતિ ઉત્તમ છે, એ તો શાસ્ત્રનો ઉપદેશ છે. પછી સબકોન્શિયસ કહે. તમને કોને સૌથી વધારે દુઃખ તમને ક્યારે મળ્યું? એટલે તમે સબકોન્શિયસ નીકળશે બહાર. તો આ તો નહીં ચાલે. આ કોન્શિયસને બગાડીને કોન્શિયસની હોશિયારી મારશો, એમાં કંઈ ધર્મ નહીં સધાય. બરાબર અવલોકન કરો. આ રુદન કેમ નીકળ્યું? એટલો પ્રભુ પ્રેમ તો છે નહીં, તો આ પદમાં રુદન કેમ નીકળ્યું? તો કે હા, કોઈ બીજું દુઃખ યાદ આવ્યું છે. એવી ભક્તિ હોય તો આજ્ઞા આરાધન કર. એટલો પ્રેમ હોય તો આમ કર. તો ગઈકાલે કેમ ન આવ્યું? આજે કેમ આવ્યું? આજના પદમાં તને કેમ બહુ લીનતા આવી? બિકોઝ મ્યુઝિક વોઝ ગુડ. આ જ પદ ચલો આપણે નેમીજીને કહી કે તમે ગાઓ. તમને બહુ ગમ્યું ને આજનું પદ, તો નેમીજીને કહો, તમને કે ક્યારે પતે. આજે હું આવતો હતો તો પેલા લોકો કહે સજી નહીં બારાત, કે એટલે મેં કીધું કે મારામાં લાગુ નથી પડતો. એટલે પછી નેમીજી બહુ આમ શાંત પ્રકૃતિના, એટલે કે બાપા હવે છોકરાઓ ગાય છે. મેં કીધું નો, યુ હેવ ટુ એડ્યુકેટ ધેમ કે ગો ઓન ધ લિરિક્સ, નોટ ઓન ધ મ્યુઝિક. ધ લિરિક્સ સેઝ કે મારી બારાત નીકળેલી અને મેં ફેરા પણ ફર્યા હતા. મેં કૃપાદેવની આજુબાજુ ફેરા ફર્યા હતા 83માં. એટલે મને આ લાગુ જ નથી પડતું આ સોંગ. અને આ વિદાયનું સોંગ છે ને, મારું તો મિલન થયું છે, એટલે એમાં બી લાગુ નથી પડતું. તો કે બાપા હવે આમ સરસ. મેં કીધું નો, ડોન્ટ લેટ ધેમ એન્જોય ધ મ્યુઝિક, દે શુડ એન્જોય ધ લિરિક્સ. કંઈ પણ યાદ આવે એટલે ગાઈ લેવું એમ નહીં. એ બરાબર એના અર્થ, શબ્દ, એના અર્થ, એના ભાવમાં એનો પ્રવેશ થવો જોઈએ. પહેલાં તો કોઈ પણ પ્રતિષ્ઠાનો હું જ નક્કી કરું પદ, કે આનું ભૂતકાળ હું જાણું છું, આનો વર્તમાન કાળ હું જાણું છું. આ પદ જ ગાવું જોઈએ, તો એનું પ્રોગ્રામિંગ થશે. પછી જેમ જેમ કાર્ય વિસ્તાર થયો તો પછી મેં છોડી દીધું. પણ આઈ વોઝ એડ્યુકેટિંગ ધેમ એન્ડ દે આર ડુઈંગ ધ બેસ્ટ. લગભગ બરાબર કરે છે. પણ મેં કીધું નહીં, જસ્ટ બિકોઝ યુ હેવ લર્ન અ ન્યૂ સોંગ યુ ડોન્ટ હેવ ટુ સિંગ.
વોટ? મેં કીધું પ્રતિષ્ઠાના ઘરે સિંગર્સે અડધો કલાક પહેલાં પહોંચી જવાનું, એની સાથે 5-10 મિનિટ વાત કરીને ગેજ કરી દેવું આ ભક્ત છે, શિષ્ય છે, મુમુક્ષુ છે, ચાહક છે, કુતૂહલતાથી આવ્યો છે, એ પ્રમાણે એનું લિસ્ટ તૈયાર કરવાનું તમારે. પ્રેમીને એવા ભજન આપશો તો એનો પ્રેમ વૃદ્ધિ પામશે. પણ ત્યાં તમે એકદમ આનંદ ગંજીનું ગાઈ લેશો તો પેલાને થશે કે આમ બધા કહેતા હતા કે પ્રતિષ્ઠામાં બહુ મજા આવી, પણ એવું કંઈ લાગ્યું નહીં. એને બિચારાને લિરિક્સ ના સમજાય એટલે મેં કીધું આખું કૂતરાની જેમ સૂંઘી લેવાનું ઘર. અને દે આર ડુઈંગ ઇટ, દે આર ડુઈંગ ટુ ધ બેસ્ટ ઓફ ધ કેપેસિટી, એવું નથી. સો પણ નેમિકજી કે આટલું બધું બાપા તમે ફોકસ રહેશો ને તમે હેરાન થશો, બધે જ તમને કમ્પ્લેન જાગશે. જાગે તો જાગે, એ લોકો આટલો ટાઈમ આ કરે છે, હું મારો પ્રેશિયસ ટાઈમ ઇન્વેસ્ટ કરું તો કંઈક અગ્નિ તો પ્રગટવી જોઈએ ને. મારું તો જીવન આ જ છે તો ખાલી પ્રોગ્રામ કરતો રહો. અરે હું ચેક કરું કે મારું થોડું બી ઊંડાણ વધ્યું કે નહીં. પ્રોગ્રામ તો પતી ગયો. ઓકે સોરી, વી આર ગોઈંગ ઓન ધ સબકોન્શિયસ માઇન્ડ. સો મેમરી, ધેન હા ઇમોશનલ ક્વોલિટી બહાર બધે નહીં બોલતા પાછા, આ તો ખાલી આ સત્સંગ પૂરતું જ છે. ઇમોશન્સની ક્વોલિટી, કેટલા જલ્દી તમે ભયભીત થઈ જાઓ છો. કેટલાકનું તમને ખ્યાલ નથી, આઈક્યુ બહુ વીક હોય પણ ઈક્યુ બહુ સ્ટ્રોંગ હોય, એ ફટાક કરીને બંજી એ કરે. બુદ્ધિ તો છે ને, એક ક્વેશ્ચનના તો આન્સર નથી આપતો તો કે પણ એમાં જમ્પ મારવામાં બુદ્ધિ ન હોય તો મારી શકો તમે, જેટલી હોય એટલી ના મારી શકો. બુદ્ધિ જ્યાં સુધી વાપરો ત્યાં સુધી ડીપમાં ના જઈ શકો તમે. સ્વિમિંગમાં એ બુદ્ધિ ન હોય ત્યારે જ જવાય, યુ નો દેટ. સો એક્ઝિક્યુશન ઓફ યોર પ્લાન્સ, તે વખતે જે આખી ભાવ દશા હોય છે ને, ઇટ્સ ઓલ બિકોઝ ઓફ યોર સબકોન્શિયસ. ઇન્ટ્યુશન ખોટું વાળું, પેલું બગદાદ વાળું નહીં, પેલું બગદાદનું પેલું ખુદા છું ને પૈગંબર છું ને એ તો નિષેધ માટે હતું, હેલ્યુસિનેશન માટે હતું. એકચ્યુઅલી ઇટ વોઝ નોટ ફોર ઇન્ટ્યુશન. ઇન્ટ્યુશન્સ જે બધા આવે, અમદાવાદમાં જ્યારે 2001માં ભૂકંપ થયો હતો ને, 26 કે 2માં થયેલો, 2001. તો ત્યાંના છાપામાં આવ્યું હતું, મને તો કોઈ વાત કરી હતી કે ભૂકંપ આવ્યો એના લગભગ 1-1.5 કલાક પહેલાં એક ઘરમાં, અમદાવાદનો પ્રસંગ જે છાપામાં આવ્યો હતો, છાપું નહીં માંગતા મારી પાસે, જે બોધ લેવાનો હોય તે લઈ લેજો. તો ભૂકંપ આવ્યો એનો 1.5 કલાક પહેલાં એક કૂતરાને, બિકોઝ દે હેવ સ્પેશિયલ ઇન્ટ્યુશન, કે એ લોકોને ખબર ન હોય પણ આવું ભૂકંપ આવવાનો છે એ ખ્યાલ આવી ગયો. એ કોઈ જ્ઞાની કૂતરો નહોતો, પરંતુ એને એની માલકીનની સાડી ખેંચી, એની સાડી નીકળી ગઈ, એટલું જોરથી ખેંચી, પણ એને ગમે તેમ ખેંચીને ઘરની બહાર કાઢી અને તરત ભૂકંપ આવે. જાપાનમાં કે જાપાન જે બોલતા હોય તે, એ ત્યાં પક્ષીઓ 6 મહિના પહેલાં કોઈ અર્થક્વેક આવવાનો એ ખબર પડી જાય પક્ષીઓને. સો ઇન્ટ્યુટિવ જે બી આપણે ગણીએ તે, કે તમને આમ પહેલાંથી ખ્યાલ આવી જાય કે આવું થવાનું છે કે આવું વગેરે. સો ઇન્ટ્યુશન એન્ડ પ્રોગ્રામિંગ. તમે ક્યારેક એવું ટ્રાય કર્યું છે કે તમારે બહુ લેટ નાઇટ સુવાનું થયું હોય પણ વહેલા ઉઠવાનું હોય, કોઈ ફ્લાઇટ પકડવાની હોય વગેરે, અને તમે એલાર્મ પણ રાખ્યો હોય કે જે પણ એલાર્મ રાખ્યો હોય, હા એ તમે રાખ્યો હોય તો બી તમને બીક હોય કે કોઈ વાર મને એલાર્મ બી ન સંભળાય, અને તમે ખાલી તકિયા ઉપર આમ ઠક ઠક કરી કહી દેવાનું તકિયાને કે 5 વાગે ઉઠો, 5 વાર આમ બહુ જોરથી નહીં, હેમરેજ થઈ જાય એટલું નહીં, પણ આવી ટ્રિક્સ આપણને નાનપણમાં તો શીખવાડતા હતા કે તકિયા પર આમ ટકોરા મારીને આવે અને તમે ઉઠી જાઓ, બિકોઝ ધ સબકોન્શિયસ પ્રોગ્રામિંગ. બહુ પછી વિસ્તાર ગમે ત્યારે કરીશું.